5. સાંજ પડી. બાળમિત્રો, રોજ સૂર્ય ઉગે છે અને આથમે છે. સૂર્ય ઉગે એને આપણે સવાર કહીએ છીએ અને આથમે ત્યારે સાંજ. આમ સૂર્ય આથમે એટલે સાંજ પડી એમ કહેવાય અને સાંજ પછી સૂર્ય ધીમે ધીમે અદૃશ્ય થઈ જાય છે એટલે રાત. ચાલો બાળમિત્રો, હવે સાંજ ઉપર એક કવિતા સાંજ પડી સાંભળીએ. કેમ બાળમિત્રો, મજા આવીને? આપણે મનુષ્યો તથા તમામ સજીવો સવારથી ક્રિયાઓ શરૂ કરીએ છીએ જેનો અંત સાંજ પડે આવે છે. ચાલો અહીં કવિતામાં શું શું બતાવ્યું છે તે સમજીએ. એટલે કે અહીં કવિ પ્રશ્ન કરે છે કે પંખી ફરી ફરીને હવે માળામાં કેમ આવ્યા? તો કારણ છે કે સાંજ પડી. કારણ કે પંખી થાક્યું પાક્યું સાંજ પડે પોતાના માળામાં આવી મીઠી નીંદર માણે છે. વળી કવિ પૂછે છે કે સવારે ખીલેલા ફૂલ પાછા કેમ બીડાવા લાગ્યા? કેમ કે સાંજ પડી છે. ફૂલ સવારે ખીલે છે અને સાંજે બીડાઈ જાય છે. સૂરજ રાતો લાગે કે સાંજ પડી ભઈ સાંજ પડી. ઘુવડ રાજા જાગે કે સાંજ પડી ભઈ સાંજ પડી. એટલે કે કવિ પૂછે છે કે આખો દિવસ ચમકતો પીળો દેખાતો સૂરજ રાતો કેમ લાગે છે? કેમ કે સાંજ પડી છે અને ઘુવડનો રાજા જાગે છે. કેમ કે ઘુવડને સાંજ પડ્યા પછી જ દેખાય છે. મંદિર ઝાલર વાગે કે સાંજ પડી ભઈ સાંજ પડી. ગોધડ વાડે ભાગે કે સાંજ પડી ભઈ સાંજ પડી. વળી કવિ પૂછે છે કે મંદિરમાં ઝાલર કેમ વાગે છે? કારણ કે સાંજ પડી છે. અને ગાયોનું ટોળું પાછું વાડા તરફ કેમ ભાગે છે? કેમ કે સાંજ પડી છે. ગાયોનું ધણ સવારથી ચરવા નીકળી જાય છે અને સાંજ પડે પાછું ફરે છે. નભમાં તારા ચમક્યા કે સાંજ પડી ભઈ સાંજ પડી. ચાંદા મામા ચમક્યા કે સાંજ પડી ભઈ સાંજ પડી. અહીં કવિ જણાવે છે કે સાંજ પડી છે એટલે જ આકાશમાં તારા ટમકવા લાગ્યા છે અને ચાંદામામાં પણ ચમકવા લાગ્યા છે. તમરા ત્રમ ત્રમ કરતા કે સાંજ પડી ભઈ સાંજ પડી. દીવડે ફૂદા ભમતા કે સાંજ પડી ભઈ સાંજ પડી. એટલે કે
સાંજ પડે તમરા ત્રમ ત્રમ એવો અવાજ કરવા લાગે છે ને ફૂદા દીવા કે પ્રકાશની આસપાસ ફરવા લાગે છે. ધરતી માતા ઓઢે કે સાંજ પડી ભાઈ સાંજ પડી અંધારાને ઓઢે કે સાંજ પડી ભાઈ સાંજ પડી. અહીં કવિ છેલ્લે જણાવે છે કે ધરતી માતાએ પણ હવે નીંદર લેવા અંધારાની ચાદર ઓઢી લીધી છે, કેમ કે સાંજ પડી છે. કેમ બાળમિત્રો, સમજાયું ને કે સાંજ પડે કેવા કેવા ફેરફાર થાય છે? આપણે પણ સાંજ પડે જમવાનું પતાવી નીંદર માણીએ છીએ. તમે જો કોઈ આવા ફેરફાર જોતા હો તો યાદ રાખી નોંધ કરજો. આમ સાંજ પડ્યા પછી ઘોર અંધારી રાત થાય છે અને ફરી પાછો સૂરજ ઉગે છે ને સવાર પડે છે. આમ આ નિત્યક્રમ ચાલ્યા